ત્યારે લક્ષ્ય કાઢી આપે છે અને લક્ષ્યની પ્રતીતિ કાયમ માટે છે કે લક્ષ્યનો અનુભવ કાયમ માટે ના રહે. પ્રતીતિ રહે, લક્ષ્યની પ્રતીતિ રહે, પણ લક્ષ્ય કાયમ માટે ના રહે. લક્ષ્ય સાથે અનુભવ જોડાવે છે અને પ્રતીતિ સાથે એમનો પાવર જોડાવે છે. એટલે પ્રતીતિ એ એમની સિદ્ધિ કહેવાય. શું કહેવાય? હા. અને લક્ષ્ય અનુભવ રહે એ આપણો પુરુષાર્થ છે. એટલે લક્ષ્યના આધારે પ્રતીતિ છે. નક્કી કરી આપ્યું કે તમે ખરેખર કોણ છો અને આ દુનિયા કયા આધારે ચાલે છે. હું ચલાવું છું, તે ચલાવે છે, તેવું ચલાવે છે તો કે ના, આ જગત કોઈ ચલાવતું નથી. આ જગત તો કુદરતી કાનૂનથી ચાલે છે. કેના ચાલે છે? કુદરતી કાનૂન. તમે ગયા કર્મ પાપ અને પુણ્ય ભાવ કર્યા હોય એનું રિઝલ્ટ કોણ આપશે? આજની ગવર્મેન્ટ આપે? એ કુદરત નો કાનૂન. કોનો કાનૂન? કે તમારા આ ભાવ એનું આ ભાવ કોણ નક્કી કરે? કુદરત નો કાનૂન. આ કાળમાં અનુભવ એટલે પોતાના દર્શન ની સ્પષ્ટતા. અવિચળ દર્શન. કેવું? અવિચળ એટલે ચલાયમાન ન થાય છે સ્થિર દર્શન. એ આ કાળનો અનુભવ. અવતારમાં કેવળ જ્ઞાન થવાનું તે અવતારમાં એને માતાના ગર્ભમાંથી સ્પષ્ટ વેદન હોય. સ્પષ્ટ વેદન કેવડી જાય ને, સ્પષ્ટ વેદન હોવાથી પુરુષાર્થ ના હોય, કર્મ બંધ ના હોય અને એ કેવળ જ્ઞાન નિર્વાણ મોક્ષ થાય. કોને કહેવાય? સિદ્ધાંતો. એ સનાતન સિદ્ધાંતો. કેવા? સનાતન. જેને કોઈએ બનાવ્યા નથી એવા સનાતન સિદ્ધાંતો જયારે આત્મસાત થઈ જાય પછી એનું દર્શન અને એનું જ્ઞાન હાલે નહીં પછી. એટલે હવે જગત સંબંધી કોઈ ભાવના બાકી ના રહી. કારણ કે જગત સમજાઈ ગયું. હવે આ જગત કેમનું ચાલે છે એને સ્પષ્ટ ખુલ્લું થઈ ગયું. હવે એ જગત થી છૂટવું છે તો પછી વિજ્ઞાન આપે ને. તમને ખ્યાલ આવી ગયું કે આ સંસારની અંદર શું શું કરવાથી જેલમાં જવું પડે છે એવું તમને સમજાઈ ગયું હોય. બરાબર છે? તમે એવા ગુના કરો. એવી રીતે જેને આ જગત સમજાઈ ગયું કે આ જગત શું છે, જગત એટલે પાપ અને પુણ્ય નો સરવાળો. પાપ અને પુણ્ય ના ભોગવટાનો સરવાળો એટલે નામ જગત. હવે મારે જો આ જગત ની અંદર પાપ અને પુણ્ય ન ભોગવવું હોય